नमस्कार, सुस्वागतम। धोरण 11 कॉमर्स सेक्रेटरियल प्रेक्टिस अने वाणिज्य पत्र व्यवहार आ विषय में वाणिज्य पत्र व्यवहार ना विभाग में आपणे बे प्रकरण में वाणिज्य माहिती संचार अने वाणिज्य पत्र व्यवहार अंगेनी माहिती मेळवेल हती। वाणिज्य पत्र व्यवहारना प्रकारों अंगेनी विस्तृत माहिती आपणे मेळवेल हती। आजे आपणे प्रकरण नंबर 3 वाणिज्य पत्रनो बाह्य देखाव ते माटेनी चर्चा करवानी छे। तो पत्रनो बाह्य देखाव छे तेने आकर्षक बनावती बाबतो, आ बाबतो अंगेनो अभ्यास आपणे आजे करशुं। तो तेमां सौ प्रथम बाबत छे कागळनी पसंदगी, जेने पेपर तरीके ओळखवामां आवे छे। तो कागळनी पसंदगी एवी रीते करवी जोईए कि ते कागळ लांबा समय सुधी टकी रहे, कारण के वाणिज्य पत्र व्यवहार कोईपण आर्थिक व्यवहार थयो छे के नहीं ते अंगेनी भविष्यमां साबिती के पुरावो पूरो पाड़े छे। आ उपरांत कागळनी पसंदगी करती वखते कागळनी साइज एटले के तेनुं कद ए बाबत पण ध्यानमां राखवी जोईए। त्यारबाद कागळनो रंग आकर्षक रंग होवो जोईए। आ उपरांत कागळनो रंग एवो न होवो जोईए कि तेना पर लखाण छे ते स्पष्ट रीते वाँची न शकाय। तो कागळनो रंग पसंद करती वखते पण ध्यानमां ए राखवू जोईए कि कागळ परनुं लखाण स्पष्ट रीते वंचावुं जोईए। सामान्य रीते कागळनी अलग अलग साइज होय छे। पत्र व्यवहार माटे लीगल अथवा A4 साइज, A4 जे साइज होय छे ई 8.3 इंच × 11.7 इंचनी होय छे। त्यારબાદ લીગલ પેપર છે તે A4 ના પેપર કરતાં થોડુંક લંબાઈમાં વધારે હોય છે। તો કાગળની પસંદગી એવી રીતે કરવી જોઈએ કે પત્રનો જે બાહ્ય દેખાવ છે તે આકર્ષક લાગે। ત્યારબાદ બીજી બાબત જોઈએ તો ટાઈપિંગ, પહેલાના સમયમાં હસ્તલિખિત પત્રો દ્વારા વાણિજ્ય પત્ર વ્યવહાર થતો હતો, પરંતુ વર્તમાન સમયમાં ટાઈપિંગનો ઉપયોગ થાય છે। થોડા સમય પહેલાંની વાત કરીએ તો ટાઈપરાઇટરનો ઉપયોગ થતો હતો, પરંતુ કમ્પ્યુટરનો આવિષ્કાર થઈ ગયા પછી આ ટાઈપિંગ કમ્પ્યુટર પર કરવામાં આવે છે। તો ટાઈપિંગ છે તે સુવાચ્ય હોવું જોઈએ। કમ્પ્યુટર દ્વારા લખાતા પત્રોમાં પણ અક્ષરો એટલા કદના હોવા જોઈએ કે ટાઈપિંગ કરેલું લખાણ સરળતાથી વાંચી શકાય। અનેક પ્રકારના અક્ષરો એટલે કે કમ્પ્યુટરમાં અનેક પ્રકારના ફોન્ટ હોય છે, તેમાંથી એવા ફોન્ટનો ઉપયોગ કરવો જોઈએ કે ટાઈપિંગ કરેલું લખાણ એટલે કે પત્ર વ્યવહારની વિગત છે તે સરળતાથી વાંચી શકાય। તો ટાઈપિંગમાં રાખવામાં આવેલી કાળજી પત્રને અને લખાણને એક પ્રકારની ભવ્યતા આપે છે, એક પ્રકારનું આકર્ષણ ઊભું કરે છે। તો ટાઈપિંગમાં ઘણી વખત લખતી વખતે અમુક સ્પેસ મૂકવાની હોય છે, તો આ જે સ્પેસ મૂકવાની છે તેના આધારે પણ ટાઈપિંગનું લખાણ છે તે આકર્ષક બનાવી શકાય છે। બે લાઇન વચ્ચે સ્પેસ કેટલી મૂકવી, હાસ્ય માટે કેટલી સ્પેસ મૂકવી, ટાઈપિંગ કરતી વખતે પેરેગ્રાફ પાડતી વખતે કેટલી સ્પેસ મૂકવી, તો આ બધી જ જે સ્પેસ છે તે એવી રીતે મૂકવી જોઈએ કે પત્રનો બાહ્ય દેખાવ છે તે આકર્ષક લાગે। કારણ કે વાણિજ્ય પત્રનો બાહ્ય દેખાવ જે તે પેઢી કે કંપનીનું પ્રતિષ્ઠા દર્શાવતું અંગ છે, તેથી ટાઈપિંગ કરતી વખતે આ બધી બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ। ત્યારબાદ નંબર 3 હાસ્યો, જેને આપણે માર્જિન તરીકે ઓળખીએ છીએ। તો પત્ર લખતી વખતે કાગળની પસંદગી થયા બાદ કાગળની ઉપરની બાજુ, નીચેની બાજુ
डाबी बाजू और जमणी बाजू प्रमाणसरनी जग्या छोड़वामां आवे छे। डाबी बाजू थोड़ी वधारे जग्या छोड़वामां आवे छे कारण के फाइलिंग करती वक्ते पत्रनुं लखाण छे तेने नुकसान न जवुं जोईए, ते रीते तेटलुं मार्जिन मूकवुं जोईए। सामान्य रीते जमणी बाजूनो हास्य छे त्यां एक इंचनी जग्या मूकवामां आवे छे, ज्यारे डाबी बाजू हास्य छे तेमां 1.5 इंच राखवामां आवे तो तेने योग्य गणवामां आवे छे। कारण के वाणिज्यिक पत्रों ने फाइल करीने साचवाना होय त्यारे डाबी बाजू तेमां पंचिंग करी अने त्यारबाद तेनुं फाइलिंग थतुं होय छे, तेथी डाबी बाजू थोड़ूक मार्जिन वधारे राखवानुं होय छे। ऊपर अने नीचेनी तरफ एक इंचनुं मार्जिन छोड़वामां आवे तो ते योग्य गणाय छे। आम कागळनी पसंदगी थया बाद कागळनी चारे बाजू योग्य मार्जिन राखवामां आवे तो पत्रनो बाह्य देखाव आकर्षक बनी सके छे। त्यारबाद आगळ वधीए तो नंबर 4 गड़ी के सर, जेने फोल्ड तरीके ओळखवामां आवे छे। तो टाइपिंग थई गयुं, मार्जिन पण रखाई गया अने त्यारबाद पत्रने एनवेलपमां के कवरमां मूकवानो होय छे। तो ये पत्र ने कोई कवर के एनवेलप में मुकवा माटे तेने केटली गड़ी पाड़वी के केटली सड़ राखवी ते बाबत पण अगत्यनी छे। जो बे के तेथी वधारे त्रण के तेथी वधारे गड़ी के सड़ राखवामां आवे तो लांबा समय सुधी गड़ी के सड़ पाड़ेलो पत्र छे ते पत्रना लखाण ने नुकसान पहुँचाड़ी सके छे। तो वाणिज्यिक पत्र ने गड़ी के सड़ पाड़ती वखते ए बाबत ध्यान में राखवानी होय छे के वधुमां वधु बे आडी सड़ छे ते राखवी जोईए। पत्र मेळवनारना मन में पत्र लखनार विषे सारी छाप ऊभी थाय ते माटे पत्रनी 5 के 6 गड़ी के सड़ पाड़वानी होती नथी, कारण के तेनाथी बे नुकसान जाय छे। एक, पत्र लखनार विषे सारी छाप ऊभी थती नथी। बीजू ए के पत्र परनू लखाण छे ते स्पष्ट रीते न वचाय तेवू लांबा गाळे थई सके छे। आम गड़ी के सड़ आ बाबत पण पत्रना बाह्य देखावने आकर्षक बनावती बाबतमां समावी शकाय। त्यारबाद नंबर 5 परबीडियुं एटले के एनवेलप, एक प्रकारनું પત્રને મૂકવાનું કવર હોય તેને પરબીડિયા તરીકે ઓળખવામાં આવે છે। પત્ર મેળવનારના હાથમાં પત્ર તો પરબીડિયું ખોલ્યા પછી જ આવે છે, સૌથી પહેલાં પત્ર મેળવનારના હાથમાં આ પરબીડિયું આવે છે। તો આ પરબીડિયું આકર્ષક હોવું જરૂરી છે। પત્ર મેળવનારના મનમાં સારી છાપ ઊભી થાય તે પ્રકારનું પરબીડિયું હોવું જરૂરી છે। तो आ परबीडियानी पसंदगी करती वक्ते कागड़नी साइज़ ने ध्यान में राखवी जोईए। पत्रनो लखाण छे 2-3 पेजनू होय तो ते बाबतने ध्यान में राखीने परबीडियुं पसंद करवुं जोईए। सामान्य रीते आडू अने लंब चोरस परबीडियुं वाणिज्यिक पत्र व्यवहार माटे वपराय छे। परबीडियानो कागळ छे ते ऊंची गुणवत्तावाळो होवो जोईए के जेथी पत्र छे તે જે તે પરબીડિયાની અંદર સલામત રીતે સચવાઈ રહે। આ ઉપરાંત પરબીડિયું પસંદ કરતી વખતે તેનો દેખાવ, તેનો રંગ વગેરે બાબતોને પણ ધ્યાનમાં રાખવી જોઈએ। પરબીડિયા ઉપરનું લખાણ સ્પષ્ટ વંચાય એટલે કે સરનામું સ્પષ્ટ વંચાય તે પ્રકારનો રંગ પસંદ કરવો જોઈએ, તે પ્રકારનો કાગળ પસંદ કરવો જોઈએ અને પત્રના લખાણને કાંઈ પણ નુકસાન ન જાય તે રીતનું એક પરબીડિયું પસંદ કરવું જોઈએ। આ ઉપરાંત પરબીડિયું પસંદ કરતી વખતે પરબીડિયું બંધ કરવામાં આવે એટલે કે પત્ર પરબીડિયામાં મૂક્યા પછી પરબીડિયું છે તેને ગુંદર કે સ્ટેપલરથી પેક કરવામાં આવે ત્યારે પત્રના લખાણને નુકસાન ન જાય તે રીતે પેક થઈ જાય, તે રીતનું પરબીડિયું છે તે પસંદ કરવું જોઈએ। तो आ परबीडियु छे ए
एक महत्वनी बाबत छे के जे पत्रना बाह्य देखावने आकर्षक बनावी सके। त्यारबाद जोईए तो नंबर छ, परबीड़िया परनू लखाण एटले के सुपरस्क्रिप्शन। तो आ अंतिम बाबत छे के परबीड़िया परनू जे लखाण छे, खास करीने परबीड़िया परना लखाणमां पत्र मेळवनारनुं सरनामुं અને પત્ર લખનારનું સરનામું પિનકોડ સાથે લખવામાં આવતું હોય છે। આ ઉપરાંત પરબીડિયાની વચ્ચેના ભાગમાં સૌથી ઉપર બુક પોસ્ટ છે, રજિસ્ટર એડી છે, અંગત છે, આવી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવે છે કે જેથી પત્ર મેળવનારને આ પત્ર સરળતાથી મળી શકે। તો સરનામું યોગ્ય જગ્યાએ લખાવવું જોઈએ। જમણી તરફ પત્ર મેળવનારનું પૂરું નામ, સરનામું, સ્થળનું નામ અને પિનકોડ લખવામાં આવે છે। તો જે સામાન્ય રિવાજ છે તે મુજબ પરબીડિયા પરનું લખાણ લખવામાં આવે તો જે તે પેઢી કે કંપનીને પ્રતિષ્ઠાને હાનિ પહોંચતી નથી। ખાસ કરીને આવી બાબતો છે, ઝીણી ઝીણી બાબતો છે, તે કોઈ ધંધાકીય એકમ કે કંપનીની પ્રતિષ્ઠાનો એક સવાલ ઊભો થાય છે ત્યારે તેવા સમયે પરબીડિયાનું લખાણ છે તે યોગ્ય રીતે લખાય તે જરૂરી છે। પત્ર લખનારનું સરનામું સામાન્ય રીતે નીચેના ભાગમાં સમગ્ર આડા પટ્ટા પર છપાયેલ જ હોય છે અથવા તો ડાબા ખૂણે નીચે તરફ લખવામાં આવે છે। જ્યારે આમંત્રણ પત્રો કે સર્ક્યુલર પત્રો પરબીડિયામાં મોકલવામાં આવતા હોય તો પરબીડિયાના પાછળના ભાગમાં મોકલનારના સરનામાં લખવામાં આવતા હોય છે। તો આવી ઝીણી ઝીણી બાબતોને ધ્યાનમાં રાખી અને વાણિજ્યક પત્રના પરબીડિયા પરનું લખાણ યોગ્ય રીતે લખાય તે જરૂરી છે। તો પત્રનો બાહ્ય દેખાવ આકર્ષક બનાવવા માટે આ છ બાબતોને ધ્યાનમાં લેવી જરૂરી છે। અહીં વાણિજ્યક પત્ર લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ તે અંગે સમજાવવાનો મેં અહીં પ્રયાસ કરેલ છે। આશા રાખું છું કે વાણિજ્યક પત્રનો બાહ્ય દેખાવ આકર્ષક બને તે માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે તમને સરળતાથી સમજાઈ ગયું હશે। અને આ સાથે મારું લેક્ચર અહીં હું પૂર્ણ કરું છું। આભાર અને અસ્તુત્વ।